હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ એક વિસરાતી જતી વાનગી જેનું નામ છે બાજરીના પુડલા। આ પુડલા એકદમ સરળ રીતે ફક્ત 5 થી 7 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે। શિયાળાની ઠંડીમાં જો ગરમા ગરમ બાજરીના પુડલા મળી જાય તો બીજું શું જોઈએ। આ પુડલા એટલા ટેસ્ટી બને છે કે ઘરમાં નાના બાળકોથી લઈ મોટા વડીલો સુધી બધાને ખૂબ જ ભાવશે અને જેટલા ટેસ્ટી છે સાથે સાથે એટલા હેલ્ધી પણ છે। તો તમે પણ એકવાર આ રેસીપી ઘરે જરૂરથી બનાવજો। જો તમને રેસીપી ગમે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી તમને બધા જ મારા આવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ। બાજરીના પુડલા બનાવવા માટે આપણે એક બાઉલ લઈશું। બાઉલમાં આપણે 1 કપ બાજરીનો લોટ લેવાનો છે। બને ત્યાં સુધી બાજરીનો લોટ ફ્રેશ હોય એવો તમારે યુઝ કરવો। હવે આપણે અડધો કપ ઝીણી સમારેલી મેથી ઉમેરીશું। મેથીની ક્વોન્ટિટી તમારે વધારવી હોય તો તમે વધારી પણ શકો છો। ત્યારબાદ આપણે અડધી કપથી થોડું ઓછી ધાણાભાજી ઉમેરીશું। જો તમારે બેની ક્વોન્ટિટી સેમ રાખવી હોય તો રાખી શકો છો, મેથી અને ધાણાભાજીની। ત્યારબાદ આપણે 1 ટેબલસ્પૂન સફેદ તલ ઉમેરીશું અને એક ઝીણી સમારેલી નાની ડુંગળીને ઉમેરીશું। ડુંગળી એડ કરવી અહીંયા ટોટલી ઓપ્શનલ છે, તમારે સ્કીપ કરવું હોય તો કરી શકો છો। સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને અડધી ચમચી જીરું ઉમેરીશું। ચપટી હિંગ ઉમેરીશું અને 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું। તમે જેટલું તીખું ખાતા હો એના બેઝ ઉપર તમે વધુ ઓછું કરી શકો છો। ત્યારબાદ અહીંયા આપણે અડધો કપ મીડિયમ ખાટી છાશ લીધી છે। બહુ ખાટી પણ નહીં અને એકદમ મોડી પણ નહીં, એવી આપણે છાશ લીધી છે। છાશ થોડી થોડી એડ કરતા જઈશું અને આપણે એક બેટર તૈયાર કરશું। એકી સાથે એડ કરશો તો લમ્પ્સ પડી જશે, માટે થોડી થોડી ઉમેરી આપણે બેટર તૈયાર કરવાનું છે। તો અહીંયા મેં અડધો કપ છાશ ઉમેરી લીધી છે। ત્યારબાદ હવે આપણે અડધો કપ હુંફાળું ગરમ પાણી ઉમેરવાનું છે। બહુ પાણી ગરમ ન હોવું જોઈએ, પાણી નવશેકું ગરમ હોય એવું આપણે લેવાનું છે। થોડું થોડું ઉમેરી આપણે સ્મૂથ બેટર તૈયાર કરવાનું છે। તમે અહીંયા બાજરીના લોટની જગ્યાએ અડધો કપ ઘઉંનો લોટ અને અડધો કપ જુવારનો લોટ પણ લઈ શકો છો। એ કોમ્બિનેશનથી પણ ખૂબ જ સરસ આપણા પુડલા બનીને તૈયાર થાય છે। હવે આપણે એકદમ સરસ કલર આવે તેના માટે અડધી ચમચી હળદર ઉમેરી બરોબર મિક્સ કરી લેવાનું છે। થોડું બેટર મને ઠીક લાગે છે માટે હું 2 ચમચી વધુ પાણી ઉમેરી આપણે એકદમ સરસ સ્મૂથ બેટર તૈયાર કરવાનું છે। તમે જોઈ શકો છો આપણા બેટરની આ ટાઈપની કન્સિસ્ટન્સી હોવી જોઈએ। એકદમ સારી રીતે તમે પુડલાને સ્પ્રેડ કરી શકવા જોઈએ એ ટાઈપની કન્સિસ્ટન્સી રાખવાની છે। હવે આપણે પુડલાને એકદમ સરસ સોફ્ટ બનાવવા માટે 1/4 ટેબલસ્પૂન જેટલો બેકિંગ સોડા ઉમેરવી બરોબર મિક્સ કરી લઈશું। તો આપણું બેટર એકદમ સરસ લાઇટ ફ્લફી બનીને તૈયાર છે। હવે આપણે બાજરીના લોટના પુડલા બનાવીશું। તેના માટે આપણે તવાને ગેસ ઉપર ગરમ કરવા મૂકશું અને એના ઉપર અડધી ચમચી જેટલું તેલ ઉમેરી બ્રશ વડે આ રીતે સ્પ્રેડ કરી લઈશું। સ્પ્રેડ થઈ જાય ત્યારબાદ આપણે થોડા સફેદ તલ આ રીતે સ્પ્રિંકલ કરીશું। હવે આપણે 1 ચમચો બેટર લઈ તવા ઉપર આ રીતે સ્પ્રેડ કરી પુડલો બનાવી લઈશું। તમારે જેટલો પણ થિકનેસવાળો બનાવવો હોય તમે એ રીતે સ્પ્રેડ કરી શકો છો। એકદમ સારી રીતે સ્પ્રેડ થઈ જાય ત્યારબાદ આપણે ઉપરથી ફરીથી સફેદ તલને સ્પ્રિંકલ કરીશું। સફેદ તલનો ક્રન્ચી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। તમે જોઈ શકો છો ઉપર ખૂબ જ સરસ બબલ્સ આવી ગયા છે, એનો મતલબ કે આપણો પુડલો એકદમ સરસ બનીને તૈયાર થવાનો છે। હવે આપણે પુડલાની સાઈડને ચેન્જ કરી લઈશું અને આપણે થોડું તેલ સાઈડ્સમાં લગાવશું જેથી આપણો પુડલો તવા ઉપર નીચે સ્ટીક ના થાય। તેલ ઉમેરી આપણે સાઈડ્સને આ રીતે થોડી અલગ કરી લઈશું નીચેથી અને આપણે 1 થી 2 મિનિટ સુધી નીચે કૂક થવા દઈશું। ત્યારબાદ આપણે પુડલાની સાઈડ્સને ચેન્જ કરી દઈશું। તમે જોઈ શકો છો ખૂબ જ સરસ આપણો પુડલો બનીને તૈયાર થઈ ગયો છે।
આપણે આ જ રીતે થોડીવાર સાઈડને ચેન્જ કરતાં પુડલાને શેકી લેવાનો છે। તો આ પુડલો આપણો બે બાજુથી શેકાઈને તૈયાર થઈ ગયો છે। તમે જોઈ શકો છો ખૂબ જ સરસ આપણો જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો બાજરીના લોટનો પુડલો બનીને તૈયાર છે। એવી જ રીતે આપણે બીજા બધા જ પુડલા બનાવીને તૈયાર કરી દઈશું। ફરીથી આપણે ઓઇલ વડે ગ્રીસ કરીશું, ઉપર સફેદ તલ ઉમેરી બેટરને પોર કરી પુડલાને બે બાજુથી શેકી લેવાનું છે। તો આપણા એકદમ ટેસ્ટી અને સાથે હેલ્ધી એવા બાજરીના લોટના પુડલા બનીને તૈયાર છે, જે ઘરમાં નાના બાળકોથી મોટા વડીલો સુધી બધાને ખૂબ જ ભાવશે। તમે પુડલાને આ રીતે પણ સર્વ કરી શકો છો, અને જો તમે નાના બાળકોને આપતા હોવ તો એને માટે થોડું તમે અલગ રીતે ડેકોરેટ કરવા માંગતા હોવ તો ગ્લાસનો હેલ્પથી તમે આ રીતે પુડલાની સાઇડ્સને કટ કરી ગોળ શેપમાં પુડલાને બનાવી શકો છો। તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા ગોળ શેપના પુડલા બનીને તૈયાર થઈ ગયા છે। તમે આવી રીતે કોઈ બીજો શેપ આપવો હોય તો પણ તમે કૂકી કટરથી આપીને કિડ્સને આપશો તો કિડ્સ તો એકદમ હોશે આ પુડલાને ફિનિશ કરી જશે। તો કિડ્સ માટે સ્પેશિયલ તમે આ રીતે જરૂરથી બનાવજો, અને જો વડીલો માટે બનાવતા હોય તો તમે આ રીતે કટ કર્યા વગર પણ બનાવી શકો છો। જો તમને આ મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ ફેમિલી રિલેટિવ સાથે શેર કરજો, અને મારી ચેનલ ઉપર નવા હો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો આવી જ નવી રેસીપી જોવા માટે। તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે। થેન્ક યુ ફોર વોચિંગ।